હેલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાઈને. કેમ છો? મજામાં ને? તો મારી ચેનલમાં ફરીથી તમારું સ્વાગત છે. અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જો આજે તમારા માટે નવી રેસીપી લઈને આવ્યા છીએ. આપણે લીસા લાડવા બનાવવાના છીએ અને ગુજરાતી ભાષામાં આપણે લાહા લાડવા કહીને એ. તો આપણે કંદોઈ જેવા ઘરે બનાવવાના છીએ. તો હાલો હું કેવી રીતે બનાવું ને તમારી સાથે રેસીપી આપણે શેર કરી દઈ. તો હાલો આપણે લાહા લાડવા બનાવવાની શરૂઆત કરી. તો આપણે ચણાના લોટના લાડવા બનાવવા માટે લાહા લાડવા બનાવવા માટે આપણે લોટ લીધો છે. તો કેટલો, તો જો આ મારે ઘરે આ વાટકો હતો ને, મેં 2 વાટકા લીધો છે. તમે ઘરે ગમે એ વાટકાનું માપ રાખી શકો છો. મેં 2 વાટકા ચણાનો લોટ લીધો છે. તો હવે આપણે ચણાના લોટમાં આપણે આ અડધી વાટકી, નાની અડધી વાટકી દૂધ છે એ પહેલાં આમાં ઉમેરી દેશું. અને ઘરની રેગ્યુલર ચમચી છે ને એ 3 ચમચી મેં ઘી લીધું છે. આ મોણ માટે આપણે પેલા આમાં ઉમેરી દેશું. હવે આને સરસ મિક્સ કરી લઈએ. હાથેથી જ મિક્સ કરવાનું છે. અને આપણે ધાબો દીધો કહેવાય, એટલે આપણે છે ને હાથેથી જ સરસ આને મોણ દઈ દેવાનું છે. એકદમ આમાં ગાંઠું ન રહે એવી રીતે આપણે સરસ રીતે ચોરીને હાથેથી મસરીને આપણે મોણ આપી દઈએ આમાં લોટમાં. એટલે આપણે લાડવા સરસ અંદરથી પોચા અને મસ્ત થાય. તો હાલો આપણે છે ને જો લોટમાં છે ને મોણ સરસ મજાનું દેવાઈ ગયું છે. મેં આમાં ઘીનું મોણ દીધું છે. તમારે તેલનું દેવું હોય તો તેલનું પણ દઈ શકો. અને હવે આપણે લોટ બાંધવા માટે ગરમ પાણી કર્યું છે. બહુ વધારે ગરમ નથી કરવાનું, હતપ જ કરવાનું છે. આપણે આંગળી સેજ આમ ગરમ લાગે ને આંગળીને એટલું જ આપણે ગરમ પાણી કરવાનું છે. તો આપણે આનો લોટ હવે કઠણ બાંધવાનો છે, ઢીલો નથી રાખવાનો. તો આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને લોટ બાંધતા જઈશું. ચણાના લોટમાં છે ને પાણી બહુ ઝાઝું ન જોઈએ, એટલે આપણે થોડુંક થોડુંક જ પાણી નાખવાનું છે. તો આપણે જો થોડું થોડું પાણી આપણે છે ને થોડું પાણી નાખીને આવો કઠણ લોટ બાંધી લીધો છે. ભાખરીનો હોય ને એવો બાંધવાનો છે, કડક રાખવાનો છે. રોટલીનો નરમ હોય ને એવો નહીં, પણ આપણે છે ને કડક લોટ રાખવાનો છે. અને પાણી આપણે ઝાઝું નથી જોયું, આપણે થોડુંક એવું પાણી જોયું છે. આના છે ને આપણે મુઠિયા કરવાના છે. તો આપણે મુઠિયા વારી નાખીએ. આના આવ પતલા પતલા આપણે વારવાના છે, બહુ જાડા નહીં. એટલે અંદરથી છે ને સરસ મજાના આપણે મુઠિયા શેકાઈ જાય. જો આવી રીતે વારવાના છે. તો આપણે જો આ રીતે સરસ મજાના બધા મુઠિયા વારી લીધા છે. આપણે આટલા મુઠિયા થયા છે ને હવે આપણે આને તરવાની શરૂઆત કરી. તો આપણે મુઠિયા તળવા માટે આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે. આપણે લોટ બાંધતા હતા ને ત્યારે જ મેં રાખી દીધું હતું. આપણે બધા મુઠિયા છે ને એક એક નાખીને આપણે આમાં તરી લઈ. અને ધીમો તાપ રાખવાનો છે, બહુ ફૂલ નથી રાખવાનું. એટલે અંદરથી આપણા મુઠિયા સરસ મજાના બફાઈ જાય અને તરાઈ જાય. જો આપણે સરસ મજાના બધા મુઠિયા તરી લીધા છે. આવા લાલ જ થવા દેવાના. હવે આપણે છે ને કટકા કરી નાખી. આવી રીતે થોડાક નાના નાના પીસ કરી નાખવાના આના. આ બધા મુઠિયાના આપણે આવી રીતે કટકા કરી લેશું. તો આપણે જો બધા મુઠિયાના સરસ મજાના નાના ટુકડા કરી લીધા છે. તો હાલો આપણે મુઠિયાના કટકા કર્યા હતા, એ ઠંડા થઈ ગયા છે. ને હવે આપણે મિક્સર જારમાં લઈ લઈએ અને આપણે પીસી લઈએ. સરસ મજાનો આપણો પાવડર તૈયાર થઈ ગયો છે. આપણે આવી રીતે સાવ ઝીણો પાવડર કરી નાખવાનો છે. અને ચારવાની જરૂર નહીં પડે. આમાં ગાંઠાની હોય તો તમારે ચારવાનું, નતર નથી ચારવાનું. આપણે જો સરસ મજાનો પાવડર તૈયાર થઈ ગયો છે. તો આપણે જો સરસ મજાનો બધો પાવડર તૈયાર કરી દીધો છે. ને હવે આપણે ચાસણી કરવાની તૈયારી કરી. તો ચાસણી માટે આપણે 2 વાટકા લોટ હતો, તો આપણે એનાથી અડધી ખાંડ લેવાની છે. એટલે 1 વાટકો આપણે ખાંડ લેવાનું. તમે ઘરે ગમે એ વાસણનું માપ કરી શકો છો. તો આપણે 1 વાટકો ખાંડ લીધી છે ને હવે આપણે એની ચાસણી તૈયાર કરી લઈ. આપણે ખાંડ ડૂબે ને એટલું આપણે આમાં પાણી નાખવાનું છે. તો આપણે છે ને ખાંડ ડૂબે ને એટલું પાણી નાખવાનું છે. અને આપણે જો મેં આમાં ફૂડ કલર નાખ્યો છે, જેને નાખવો હોય એને નાખવાનો. મેં કેસરી કલરનો ફૂડ કલર આપણે આમાં ઉમેર્યો છે. તો હવે લાડવામાં છે ને કલર સરસ આવે. તો હવે આપણે આને ચાસણી લઈ લઈએ. ચાસણી કેવી રાખવી એ હું તમને આગળ જણાવું.
લાડવાનું માપ સાવ સહેલું છે કે જેટલો આપણે લોટ લીધો હોય એની અડધી જ આપણે ખાંડ લેવાની. જો તમે વધારે ગળ્યું પસંદ કરતા હોય તો તમે વધુ ખાંડ લઈ શકો. તો આપણે ચાસણી ચેક કરવા માટે આપણે રકાબીમાં થોડીક ચાસણી લઈ લીધી છે ને, અને આંગળીથી આમ ચેક કરીને તો એક તાર થાય ને એવી ચાસણી આપણે રાખવાની છે. તો આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને ભૂકામાં એડ કરી દઈ. ચાસણી છે ને બધી આપણે આમાં એડ કરી દઈએ. આપણે જે ભૂકો તૈયાર કર્યો છે ને એમાં. અને આમાં છે ને આપણે આ જાયફળ મેં લીધું છે, જાયફળનો ભૂકો કરી નાખ્યો છે, એ આપણે આમાં એડ કરવાનો છે. એલચી નાખવી હોય તો એલચી નાખો, પણ જાયફળ વધારે સરસ લાગે. અને આપણે આમાં છે ને 3 થી 4 ચમચી મોટી આપણે ઘરની હોય ને એ ઘી નાખવાનું. તમારે જાજુ નાખવું હોય તો જાજુ, ને ઓછું નાખવું હોય તો ઓછું, અને ન નાખવું હોય તો પણ ચાલે. ઘી નાખવાથી છે ને આપણા લાડવામાં સરસ મજાની શાઇનિંગ આવે છે. હવે આપણે આ સરસ મજાનું બધું મિક્સ કરી લઈએ. આમાં પહેલાં છે ને તાવીથાની મદદથી આપણે મિક્સ કરી લઈએ, પછી હાથેથી કરશું કારણ કે આ ગરમ હોય. તો પહેલાં આપણે તાવીથાની મદદથી મિક્સ કરી લઈશું. તો આપણે જો સરસ બધું મિક્સ થઈ ગયું છે. મને થોડું ઘી ઓછું લાગ્યું હતું અને મેં ઉપરથી થોડું ઘી નાખ્યું. અને હવે આપણે લાડવા વારવાની શરૂઆત કરી. સાઈઝના લાડવા બનાવવા હોય એવડા આપણે બનાવી શકીએ છીએ. હું જો મીડિયમ સાઈઝના બનાવું છું, બહુ મોટાય નહીં બહુ નાનાય નહીં. જો તો આપણે આ રીતે છે ને બધા લાડવા વારી લેશું. તો આપણે સરસ મજાના જો લાડવા તૈયાર થઈ ગયા છે. મેં આવડી સાઈઝના રાખ્યા છે. તમે જેવા રાખવા હોય તમે રાખી શકો. તો હાલો, તમારી સાથે લાહા લાડવાની આપણે રેસીપી શેર કરી દીધી. અને આ રેસીપી તમને કેવી લાગી હોય તે મને જરૂર જણાવજો. મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાયને.